नमस्ते विद्यार्थी मित्रों, हूँ चंदन दोलाणी। सरदार पटेल एजुकेशन इंस्टिट्यूट संचालित श्रीमती एम एस लखाणी कन्या विद्यालय में वाणिज्य पत्र व्यवहार और सेक्रेटरियल प्रेक्टिस् एट्ले कि एसपीसीसी विषय शिक्षक तरीके फरज बजाऊँ छू और आप सौनु अमरी यूट्यूब चैनल श्रीमती एम एस लखाणी में स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, छेले आपणे धोरण 12 एसपीसीसी में एसपी विभाग में यूनिट नंबर 6 कंपनीनी सभाओ ते यूनिट शुरू हतु, जेमा आपणे ऑलमोस्ट पार्ट ने आजे कंक्लूड करवा तरफ पहोंची गया छीए। आजनो जे टॉपिक हशे ते छेल्लो टॉपिक हशे पार्ट साथे जोड़ायेलो। तो जोईए आपणे इंडेक्स में अने आपणा आजना विडियो लेक्चर ने स्टार्ट करिए। तो सौथी पहला वात करिए तो धोरण 12 एसपीसीसी यूनिट नंबर 6 कंपनीनी सभाओ इंडेक्स की बात करिए तो अत्यार सुधी जे टॉपिक कम्प्लीट थई चूक्या छे ते छे प्रतीताधिकार सुधी। बराबर, अहीं सुधी जे छे ई आपणे ऑलरेडी जुदा जुदा अगाउना विडियो लेक्चर में कम्प्लीट करी चूक्या छे। आजनो जे विडियो लेक्चर रहेशे ते प्रस्ताव अने ठराव पर आखो आधारित रहेशे। तेमां भी आपणे अगाउना विडियो लेक्चर में प्रस्ताव एटले शुं अने ठराव एटले शुं ते आखो कंसेप्ट जे छे ई समझी चूक्या था। आजे आपणे ठरावना प्रकारो, बराबर, जे टॉपिक जे मुख्य टॉपिक रहेशे ई आजे रहेशे ठरावना प्रकारो, ते टॉपिक आज आप कम्प्लीट करवाना छे। हवे ठरावना प्रकारों, लास्ट टाइम लेक्चर में मरा थी ठरावना बे प्रकारों एम बोलाई गयु तू, बराबर, पण ठरावना मुख्य बे प्रकार छे, जारे कुल त्रण ठरावना प्रकार छे। एटले कदाच विकल्प में आवे के ठरावना नीचेनामांथी केटला प्रकारों होई शके तो एमां त्रण जवाब आवशे। बराबर, त्रण प्रकारना ठरावो आपेला छे। तो जोईए तेमां आपणे डायरेक्ट तेज मुद्दा पर वया जईए छीए ज्यांथी आपणे पाठने आजे कंटिन्यू करावानो छे। आ छे ठरावना प्रकारो, टाइप्स ऑफ रिजोल्यूशन। एमां पहेलो प्रकार छे सामान्य ठराव, त्यारबाद बीजो प्रकार जे छे ई छे खास ठराव, अने त्रीजो प्रकार जे आवशे ते छे संचालक मंडळनी सभाना ठराव। बराबर, त्रण प्रकार जे छे ई सभाना ठराव आमां वेचेला छे। हवे एक एक करीने त्रणे प्रकारने आपणे समझिए कि सौथी पहला सामान्य ठराव कोने कहेवामां आवे ते। हवे एक मिनिट आम तो सीम्पली क्वेश्चन बनी शके छे कि सामान्य ठराव कोने कहेवामां आवे। तो जोईए तेमां कंपनीनी सभामां सादी बहुमतीथी जे ठराव पसार करवामां आवे तेने सामान्य ठराव कहेवामां आवे छे। हवे अहींया जो कंपनीनी सभामां सादी बहुमती, आ सादी बहुमतीनो मतलब थाय छे 51% बहुमती। बराबर, एटले कुल सભ્યો હોય ને એમાંથી 51% સભ્યો જો મતદાન આપી દે હામાં કે નામાં તો એને કહેવામાં આવે છે સાદી બહુમતી। જ્યારે આ 51%ની જગ્યાએ 75% મતદાન આવે એટલે કે બહુમતીથી તો આનો મતલબ થાય છે ખાસ ઠરાવ કહેવામાં આવશે। બરાબર, બંને વ્યાખ્યામાં ફરક ખાલી માઇનોર પડશે। સામાન્ય ઠરાવ અને ખાસ ઠરાવની વ્યાખ્યામાં ફરક ક્યાં આવશે? અહીંયા સાદી બહુમતી આવશે અને ત્યાં ખાસ બહુમતી આવશે। બરાબર, બાકી વાક્ય ઈનું ઈ જ રહેશે અર્થનું। ફરીથી વાંચું છું, કંપનીની સભામાં સાદી બહુમતીથી જે ઠરાવ પસાર કરવામાં આવે છે તેને સામાન્ય ઠરાવ કહે છે। હવે અહીંયા એક્સપ્લેન કરેલું છે બહુ સારી રીતે, કદાચ બે માર્કમાં તમે આને યુઝ કરી શકો છો। સામાન્ય ઠરાવ એટલે, અને કદાચ એક માર્કમાં લખો તો પૂરેપૂરા માર્ક મળી શકે છે। સામાન્ય ઠરાવ એટલે પહેલું કંપની ધારા પ્રમાણે નોટિસ આપવામાં આવેલી હોય। હવે પાઠ રિવિઝન આખું ચાલુ થયું, અહીંયાથી છે ને આખું પાઠ રિવાઇઝ થશે કે પહેલાં તો નોટિસ તો આપેલી હોય ને પછી આગળ જઈને વાત થાય। એટલે કંપની ધારા પ્રમાણે નોટિસ આપવામાં આવેલી હોય, એના પછી હાથ પ્રદર્શન ઓબ્લિક અવાજ દ્વારા કે વીજાણુ યંત્ર દ્વારા મતદાન કરી પસાર કરવામાં આવેલી હોય, ત્રીજું જો જરૂર હોય તો સભાના અધ્યક્ષના નિર્ણાયક મતનો સમાવેશ કરવામાં આવેલો હોય, ચોથું સભ્ય મતદાન કરી અથવા પ્રોક્સી દ્વારા અથવા ટપાલ દ્વારા મત આપીને સામાન્ય ઠરાવ પસાર થાય છે, અને પાંચમું જે તે ઠરાવની તરફેણમાં પડેલ મતોની સંખ્યા 51% કે તેથી વધુ હોવી જોઈએ। આ રીતે પસાર થયેલ ઠરાવને સામાન્ય ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે। અને આ ખાસ લાઈન લખેલી છે, સામાન્ય ઠરાવને રજિસ્ટર પાસે નોંધાવવો ફરજિયાત નથી। બરાબર, આખું પાઠ રિવાઇઝ થયું। સૌથી પહેલાં પાઠમાં શું આવ્યું હતું? સભાની નોટિસ આવી હતી કે કોઈ પણ
નોટિસ ક્યારે મોકલવામાં આવે છે? તો તેમાં જો ખાસ ઠરાવ હોય તો આપણે લખીએ છીએ કે ભાઈ ખાસ ઠરાવ બાબતની નોટિસ છે. જો નથી લખતા તો એનો મતલબ શું થાય છે? એ સામાન્ય ઠરાવ સાથે જોડાયેલી નોટિસ છે. પણ નોટિસ તો મોકલીએ છીએ એ વાત તો કન્ફર્મ છે, તો એટલા માટે આ પહેલો મુદ્દો આવે છે કે નોટિસ મોકલવામાં આવેલી હોવી જોઈએ. બીજું, ચર્ચા થાય તો આપણે મતદાન કરાવીએ છીએ. મતદાન કરાવવાના વિવિધ પ્રકારો આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં જોઈ ચૂક્યા. હાથ પ્રદર્શન દ્વારા, અવાજ દ્વારા, વીજાણુ યંત્ર એટલે કે ઇલેક્ટ્રોનિક માધ્યમો દ્વારા, બરાબર. ત્રીજો મુદ્દો, જ્યારે બંનેના વોટ સમાન થતા હોય એટલે હામાંય વોટ 50% હોય અને નામાંય વોટ 50% હોય તો તે દરમિયાન કોણ નિર્ણાયક મત આપે છે? તો સભાપતિ નિર્ણાયક મત આપે છે, જે યુનિટ નંબર આપણે આમાં જ જોઈ ગયા, બરાબર, સભાપતિમાં જ જોઈ ગયા. આમાં જે આવ્યું હતું મેનેજિંગ ડાયરેક્ટર, બરાબર, સોરી, સભાપતિ જે આવ્યો હતો અધ્યક્ષ તરીકે, તેમાં આપણે જોઈ ગયા કે જ્યાં જ્યાં 50% થશે તો ત્યાં કાસ્ટિંગ વોટ કોણ આપશે? એ આપશે સભાનો અધ્યક્ષ. એના પછી આપણે જોઈ ગયા હતા સભ્ય મતદાન કરી હવે પ્રોક્સી બી મોકલી શકે છે, બરાબર, પ્રોક્સી દ્વારા અથવા તો ટપાલ દ્વારા પણ મતદાન કરી શકે છે, એ બી આપણે જોઈ ગયા. એમ કરતાં જે તે ઠરાવની તરફેણમાં 51% કે તેથી વધુ મત થવા જોઈએ, અને આ રીતે જે પસાર થાય તેને સામાન્ય ઠરાવ કહેવામાં આવે છે. અને ખાસિયત આની બીજી શું છે કે આને કંપની રજિસ્ટર, બરાબર, આને રજિસ્ટર પાસે નોંધાવવો ફરજિયાત હોતો નથી. આ બે ક્વેશ્ચન, અહીંથી બે કન્સેપ્ટ યાદ રાખી શકો છો. સૌથી પહેલાં સામાન્ય ઠરાવ એટલે શું, અને બીજો મુદ્દો સામાન્ય ઠરાવને રજિસ્ટર પાસે નોંધાવવો ફરજિયાત નથી. આગળ જઈએ તેમાં. હવે કયા કયા હેતુઓ, કઈ કઈ બાબતો માટે સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવશે અને કઈ કઈ બાબતો માટે ખાસ ઠરાવ પસાર કરવામાં આવશે, એ આગળ આપણે ખાસ ઠરાવમાં જોશું. ટૂંકમાં અહીંયા આપણે કયા ટોપિક જોશું કે કયા કયા હેતુઓ માટે સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવે છે. તો નીચેના હેતુઓ માટે સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવશે, જેમાં પહેલું છે કંપનીના વાર્ષિક હિસાબો અને ડિરેક્ટરોનો અહેવાલ સ્વીકારવા માટે, કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરીથી કંપનીના નામમાં ફેરફાર કરવા માટે, એટલે ટૂંકમાં કંપનીનું નામ ફેરફાર કરવું હોય તો સામાન્ય ઠરાવથી કામ થઈ જશે, કંપનીના વિજ્ઞાપન પત્રમાં નોંધાયેલ કોઈ કરારની શરતમાં ફેરફાર કરવું હોય, યુનિટ નંબર 1માં વિજ્ઞાપન પત્ર કોને કહેવામાં આવી ગયેલું છે, કંપનીના સંચાલકોની ચૂંટણી કરવા, ડિવિડન્ડને જાહેર કરવા, કંપની ઓડિટરની નિમણૂક અને તેનું મહેનતાણું નક્કી કરવા, સંચાલકોની નિવૃત્તિ પછી આવેલ સંચાલકોની પુનઃ નિમણૂક કરવા, એટલે કે જે સંચાલકો નિવૃત્ત થાય એની પછી જે આવતા હોય તેની નિમણૂક કરવી, નિવૃત્ત થતા સંચાલક સિવાય અન્ય વ્યક્તિની સંચાલક તરીકે પસંદગી કરવા. ટૂંકમાં એક એવો મુદ્દો હોય કે જે નિવૃત્ત થતો એને સંચાલકને પુનઃ નિમણૂક આપવી, અને બીજું જો નિવૃત્ત થતા હોય તો નવા વ્યક્તિઓને નિમણૂક આપવી, બરાબર. આ 7મો અને 8મો મુદ્દો એની સાથે જોડાયેલા છે. આટલી બાબતોના હેતુઓસર સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવે છે. આ લિસ્ટ જ છે આખી, બરાબર. આને ક્રમાનુસાર યાદ રાખવું પડે કે ભાઈ કયા કયા મુદ્દાઓ માટે સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવશે. તો વાર્ષિક હિસાબો, ડિરેક્ટરોનો અહેવાલ સ્વીકારવા, કંપનીના નામમાં ફેરફાર કરવા, કંપનીના વિજ્ઞાપન પત્રનું કોઈ શરતમાં ફેરફાર કરવા, સંચાલકોની ચૂંટણી કરાવવા, ડિવિડન્ડ જાહેર કરવા, કંપની ઓડિટરની નિમણૂક અને મહેનતાણું નક્કી કરવા, નિવૃત્તિ પછી પુનઃ નિમણૂક સંચાલકોની અને નિવૃત્તિ થતા નવા સંચાલકો અન્ય સંચાલકોની પસંદગી કરવા. આ 8 મુદ્દા જે છે એની અંતર્ગત સામાન્ય ઠરાવ જે છે એ પસાર કરવામાં આવતો હોય છે. હવે આગળ જોઈએ ખાસ ઠરાવ કોને કહેવામાં આવે. 1 માર્કનો પ્રશ્ન, બરાબર, ખાસ ઠરાવ એટલે શું? તો એમાં લખેલું છે ખાસ ઠરાવ એટલે કંપની ધારા અને નિયમનપત્ર મુજબ સભ્યોને યોગ્ય રીતે નોટિસ આપેલી હોવી જોઈએ. એટલે લખેલું હોવું જોઈએ ટૂંકમાં કે ખાસ ઠરાવ માટેની આ નોટિસ છે. સામાન્ય સભાની નોટિસ કોઈ બાબતના ઠરાવને ખાસ ઠરાવ તરીકે ગણવા અંગે સ્પષ્ટ કરવામાં આવેલી હોવી જોઈએ, ટૂંકમાં લખાણ. એના પછી ખાસ ઠરાવની તરફેણમાં ઓછામાં ઓછા 75% સભ્યોની બહુમતી હોવી જોઈએ. એ આપણે અગાઉ જોઈ ગયા કે 51% સામાન્ય ઠરાવમાં હોવી જોઈએ અને 75% હોવી જોઈએ ખાસ ઠરાવમાં. એના પછી કંપની રજિસ્ટર પાસે ખાસ ઠરાવની નોંધણી કરાવવી જરૂરી છે, અન્યથા તે જે તે અધિકારી દંડને પાત્ર છે. હવે આ બે મુદ્દા તફાવતના મુદ્દા છે. જો આ બે મુદ્દા જે છે ને એ તફાવતના મુદ્દા છે. સામાન્ય ઠરાવમાં બહુમતી કેટલી હતી? 51%. જ્યારે ખાસ ઠરાવમાં કેટલી છે? 75%. સામાન્ય ઠરાવ કંપની રજિસ્ટર પાસે નોંધાવવું ફરજિયાત નથી,
જ્યારે ખાસ ઠરાવ કંપની રજિસ્ટર પાસે નોંધાવવું ફરજિયાત છે, બરાબર. અને આ ત્રીજો મુદ્દો બી અહીંયા બની શકે છે તફાવત. સામાન્ય ઠરાવ અંતર્ગત નોટિસમાં કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવતી નથી, પરંતુ ખાસ ઠરાવ અંતર્ગત સ્પષ્ટપણે ખાસ ઠરાવ બાબતની જાણ કરવામાં આવે છે. એટલે ત્રણ મુદ્દા તફાવતના તે અહીંયા તમને મળી જાય છે. અને ચોથો તફાવતનો મુદ્દો હોય છે તેનો અર્થ, બરાબર. હવે આના પણ આપણે હેતુઓ જોઈએ કે કયા કયા હેતુઓ માટે ખાસ ઠરાવ જે છે એ કરવામાં આવતું હોય છે. પહેલો મુદ્દો છે, કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરીથી કંપનીના નામ કે હેતુઓની કલમમાં ફેરફાર કરવા. ટૂંકમાં આવેદનપત્ર જે લખાણો ને, એ આવેદનપત્રમાં જે કંઈ બી ફેરફાર કરવો હોય, નિયમનપત્રમાં જે કંઈ બી ફેરફાર કરવો હોય, એની માટે જે છે ને એ ખાસ ઠરાવ પસાર કરવામાં આવતો હોય છે. આ ઇન્ડાયરેક્ટલી આ જે ઓલું ધ્યેયની કલમોની બધી કલમો હતી ને 11મા ધોરણમાં, આ એની સાથે જોડાયેલો મુદ્દો છે કે એમાં જો કોઈ પણ ફેરફાર કરવા હશે તો ખાસ ઠરાવની જરૂરિયાત થશે. બીજો મુદ્દો છે, કંપનીના નિયમનપત્રમાં ફેરફાર કરવો હોય ત્યારે. ત્રીજો મુદ્દો છે, કંપનીની રજિસ્ટર ઓફિસ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવી હોય ત્યારે. ટૂંકમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે બી ફેરફાર કરવાની આવશે કંપનીની રજિસ્ટર ઓફિસ. હવે તમે યાદ કરો, આવેદનપત્ર લખતી વખતે છે ને કંપનીની રજિસ્ટર ઓફિસ એમાં આપણે લખી હોય, અને ત્યાંથી જ તે બધા કંપનીના વ્યવહાર જે છે એ થતા હોય છે. એટલે ઇન્ડાયરેક્ટલી ક્યાં ફેરફાર થશે? આવેદનપત્રમાં જ ફેરફાર થશે. આવેદનપત્રમાં ફેરફાર થવાના લીધે ખાસ ઠરાવમાં આમાં આવશે, બરાબર. ત્રણ મુદ્દા અહીંયા લખેલા છે. સૌથી પહેલાં નામ કે હેતુની કલમમાં ફેરફાર કરવા, એના પછી નિયમનપત્રમાં ફેરફાર કરવા, એના પછી કંપની રજિસ્ટરની ઓફિસમાં ફેરફાર કરવા. ચોથો મુદ્દો લખેલો છે, ટ્રિબ્યુનલની મંજૂરીને આધીન કંપનીના મેમોરેન્ડમમાં ફેરફાર કરવા. મેમોરેન્ડમ એટલે કે ટૂંકમાં આવેદનપત્ર, અંગ્રેજી નામ લખેલું છે મેમોરેન્ડમ, બીજું કાંઈ નથી, બરાબર. અને ટ્રિબ્યુનલની મંજૂરીની આધીન, ટ્રિબ્યુનલ એટલે અદાલત, એ બી આપણને ખબર છે, બરાબર. અદાલતની મંજૂરીને આધીન રહીને આવેદનપત્રમાં ફેરફાર કરવા. પાંચમો મુદ્દો છે, કેન્દ્ર સરકાર તરફથી કંપનીને સત્તા મળી હોય તેવી પરોપકારી લોકકલ્યાણ હેતુવાળી કંપનીના નામમાં ખાનગી મર્યાદિત શબ્દો રદ કરવા. ટૂંકમાં એવી કોઈ કંપની હોય કે જે વેલફેર તરીકે રજિસ્ટર હોય, પરોપકારી તરીકે રજિસ્ટર હોય, લોકકલ્યાણ તરીકે કામ કરવા બાબતે રજિસ્ટર હોય, તો એમાંથી જે ખાનગી શબ્દો હોય ને તેને મર્યાદિત અથવા તો રદ કરવા. તેમાં એ બાબત સાથે બી ખાસ ઠરાવ જે છે એ સંકળાયેલો છે. એના પછી નાણાકીય બાબત અનામત ભંડોળની રચના કરવા ખાસ ઠરાવ જોશે. શેર મૂડીમાં ઘટાડો કરવા અને શેર હોલ્ડર્સના અધિકારોમાં ફેરફાર કરવા ખાસ ઠરાવની જરૂર પડશે. કંપનીના સંચાલકોને લાભદાયક હોદ્દો ધારણ કરવા માટે, કંપનીના વહીવટની તપાસ કરવા, અધિકારીઓની નિમણૂક કરવા, કંપનીમાંથી મેનેજિંગ ડાયરેક્ટરને દૂર કરવા, ટ્રિબ્યુનલ દ્વારા કંપનીનું વિસર્જનમાં ઠરાવ પસાર કરવા. આ 11માંથી જે ને 6 તો મિનિમમ 6-7 મુદ્દા જે છે ને એ તમારે આવડવા જરૂરી છે. જેમાંથી હવે હું વાત કરું કે ઇઝી કયા રહેશે, તો સૌથી પહેલાં આ તમને ઇઝી રહેશે, કારણ કે એ આખો પાર્ટ છે, બરાબર. ટ્રિબ્યુનલ દ્વારા કંપનીનું વિસર્જન કરવું હોય તો ખાસ ઠરાવ જોઈએ, ટૂંકમાં કંપની બંધ કરવી હોય તો ખાસ ઠરાવ જોશે. કંપનીમાંથી મેનેજિંગ ડાયરેક્ટરને દૂર કરવો હોય તો બી ખાસ ઠરાવ જોશે. મેનેજિંગ ડાયરેક્ટર પણ તમને યાદ રહી જશે. એના પછી કંપનીના વહીવટની તપાસ કરવા, અધિકારીઓની નિમણૂક કરવા, ટૂંકમાં ઓડિટ કરવા, બરાબર. અધિકારીઓની નિમણૂક એટલે કે ઓલું છે લિક્વિડેટર કેન્દ્ર સરકાર મોકલતી હતી એ બધું જો ના થાય, એની અગાઉ આપણે વહીવટી તપાસ કરાવી લેવી હોય તો આ ત્રીજો મુદ્દો છે. એના પછી નિયમનપત્રવાળો તમને ઇઝી રહેશે, બરાબર. ચોથો મુદ્દો અનામત ભંડોળવાળો, પાંચમો મુદ્દો આ ઇઝી રહેશે, છઠ્ઠો મુદ્દો રજિસ્ટર ઓફિસવાળો ઇઝી રહેશે, અને સાતમો મુદ્દો નામ કે હેતુની કલમમાં ફેરફાર કરવાનો એ પણ ઇઝી રહેશે. આમ કરતાં સાતેક મુદ્દા જે છે એ તમારે આવડવા મિનિમમ જરૂરી છે. બાકી તો જેટલું તમે કરો એટલું ઓછું જ પડવાનું છે, બરાબર. આટલું મિનિમમ ટૂંકમાં કરવાનું છે. આગળ હવે જોઈએ, સૌથી અગત્યનો મુદ્દો આવે છે, સામાન્ય ઠરાવ અને ખાસ ઠરાવ વચ્ચેનો તફાવત કયો છે. હંમેશા સૌથી પહેલાં તેનો અર્થ, ત્યારબાદ હેતુ. સામાન્ય ઠરાવનો અર્થ જોઈએ તો કંપનીની સામાન્ય સભામાં સામાન્ય ઠરાવ બહુમતીથી 51% પસાર કરવામાં આવે. ટૂંકમાં સામાન્ય બહુમતી કેટલી છે? 51%થી પસાર કરવામાં આવે, બરાબર. જ્યારે આ બાજુ ખાસ ઠરાવ સભ્યોની 75% બહુમતીથી પસાર કરવામાં આવે. એટલે પહેલો મુદ્દો આપણને મળી ગયો, એકમાં કોઈ પણ ઠરાવ 51%થી પસાર કરવામાં આવે તો એ સામાન્ય ઠરાવ બનશે,
જ્યારે બીજી બાજુ કોઈ ઠરાવ 75% બહુમતીથી પસાર કરવામાં આવે તો તે ખાસ ઠરાવ બનશે. પછી બીજો મુદ્દો હેતુ. હવે જે તમે ત્યાં પાકા કર્યા છે એની આખા શાબ્દિક સ્વરૂપે લિસ્ટ આઉટ. કંપનીના વાર્ષિક હિસાબો મંજૂર કરવા, ડિવિડન્ડની ભલામણ મંજૂર કરવા, સંચાલકો ઓડિટરની નિમણૂક, મહેનતાણું વગેરે કાર્યો માટે સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવે છે. જ્યારે કંપનીના નિયમનપત્ર, આવેદનપત્ર, જરૂરી આવેદનપત્રમાં જરૂરી ફેરફાર કરવા, કંપની વિસર્જન કરવા માટે, લિક્વિડેટરની નિમણૂક કરવા માટે વગેરે માટે ખાસ ઠરાવ પસાર કરવામાં આવે છે. બરાબર. એના પછી ત્રીજો મુદ્દો જરૂરિયાત. સામાન્ય ઠરાવની જરૂરિયાત ક્યારે હોય અને ખાસ ઠરાવની જરૂરિયાત ક્યારે હોય તે. રોજબરોજના કાર્યો કરવા માટે સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવે છે, જ્યારે મહત્ત્વના નીતિ વિષયક કાર્યો / નિર્ણયો માટે ખાસ ઠરાવ પસાર કરવામાં આવે છે. ટૂંકમાં વહીવટી કાર્ય અને પોલિસી નક્કી કરવી હોય કે કંપની કઈ રીતે આગળ વધશે એની માટે જે ઠરાવ પસાર કરવામાં આવે એ ખાસ ઠરાવ, બાકી રોજબરોજના જે કાર્ય હોય તેને પસાર તેની માટે સામાન્ય ઠરાવ હશે. એના પછી ચોથો મુદ્દો છે નોટિસ. સામાન્ય ઠરાવ અંગે નોટિસમાં ઉલ્લેખ કરવો જરૂરી નથી, જ્યારે ખાસ ઠરાવ અંગે નોટિસમાં ઉલ્લેખ કરવો જરૂરી છે, જે મેં તમને અગાઉ કીધું હતું. એના પછી નોંધણી. સામાન્ય ઠરાવ કંપનીના રજિસ્ટર સમક્ષ નોંધણી કરાવવી ફરજિયાત નથી, જ્યારે આ બાજુ ખાસ ઠરાવ કંપની રજિસ્ટર સમક્ષ નોંધણી કરાવવી ફરજિયાત છે. ત્રણેક મુદ્દા તો ઓલરેડી આપણે જોઈ ચૂક્યા હતા. 51% અને 75% વાળો નોટિસવાળો મુદ્દો, બરાબર. એના પછી આ કંપનીની રજિસ્ટરવાળો મુદ્દો, હેતુ આપણે ડિટેલમાં ઓલા ટોપિક સાથે તે બંનેમાં જોયા, અને આ એક ખાલી જરૂરિયાતવાળો મુદ્દો જે છે એ અહીંયા તફાવતમાં નવો આવે છે કે રોજબરોજના કાર્ય કરવા હોય તો સામાન્ય ઠરાવ અને નીતિ વિષયક કાર્યો એટલે કે કોવગત્યના નિર્ણય લેવા હોય તો ખાસ ઠરાવ. એવી રીતે કરીને સામાન્ય ઠરાવ અને ખાસ ઠરાવ વચ્ચેનો તફાવત આપેલો છે, જે 3-4 માર્કનો ક્વેશ્ચન જે છે એ બની શકે છે એક્ઝામમાં. 3-4 માર્કનો પ્રશ્ન આ બની શકે છે એક્ઝામમાં. હવે આગળ જોઈએ છેલ્લો પ્રકાર, સંચાલક મંડળની સભાના ઠરાવ. સંચાલક મંડળ એટલે જે કંઈ બી આપણે ચૂંટણી દ્વારા શેરહોલ્ડરોમાંથી પસંદ કર્યા હોય તે. હવે એ લોકો જ્યારે કોઈ ઠરાવ પસાર કરે તો તેને કહેવામાં આવે સંચાલક મંડળની સભાના ઠરાવ. ટૂંકમાં 5 જણા હોય તો એ 5 પોતાની બહુમતી કઈ રીતે રાખશે? 3-2, એટલે 3 જણા હા પાડે તો એ મુદ્દો જે છે એ પસાર થઈ જશે. કંપનીના સંચાલક મંડળમાં તમામ ઠરાવોને સામાન્ય ઠરાવ તરીકે ગણવામાં આવે છે. આવા ઠરાવ ઘણીવાર કંપનીના વકીલ, કાયદાકીય સલાહકાર અગાઉથી તૈયાર કરીને રાખે છે. આવો ઠરાવ સાદી બહુમતીથી પસાર થાય છે, વધુમાં જ્યારે ખાસ બહુમતીની જરૂર હોય ત્યારે તે પ્રમાણે ખાસ ઠરાવ પસાર કરવામાં આવે છે. ટૂંકમાં ખાસ ઠરાવ જો પસાર કરવામાં આવશે તો પાછા શેરહોલ્ડરોને બોલાવવામાં આવશે અને 75% બહુમતી જોશે બધાને. બાકી સામાન્ય રીતે જો હશે તો એ આવી રીતે તે સંચાલક મંડળની સભામાં જેટલા સંચાલકો હોય તેમાંથી 51% બહુમતીથી પસાર કરવામાં આવશે, અને મોસ્ટ ઓફલી સામાન્ય ઠરાવ તરીકે જ તેને ગણવામાં આવે છે. આ છે તેનો ત્રીજો પ્રકાર ઠરાવનો. આમ કરતાં આ યુનિટ નંબર 6 જે છે એ અહીંયા પૂરું થાય છે. બરાબર. આના પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે જે કોઈ બી ટૉપિક હશે તેની સાથે આપણે મળશું.